85 ગાંવની મંજિલ કાપી, એક ગાંવ, બે ગાંવ, ત્રણ ગાંવ નહીં, 85 ગાંવની મંજિલ કાપી અને શિવના મંદિરમાં દીકરાનો જન્મ દીધો. નામ શિવાજી એટલે પડ્યું, મંદિર શિવનું હતું. એમાં 85 ગાંવની મંજિલ કાપી અને શિવાજીને જન્મ દીધો અને શિવાજીનું નામ શિવના મંદિરમાં જન્મ દીધો એટલે શિવાજી નામ પાડવામાં આવ્યું. અને ઔરંગઝેબની સામે જે હિન્દુ ધર્મની માથે જે આફત આવી તેથી હાથમાં શમશેર લઈને શિવાજી ઉભો રહી ગયો હતો. અને તેથી અમારો પંચાળનો ચોટીલાનો વાણિયો ઝવેરચંદ કાલિદાસ મેઘાણી સાહેબ તમે નક્કી કરી લેજો, શિવાજીનો જન્મ મહારાષ્ટ્રમાં થયો અને એની કિંમત વાણિયાએ કરી છે સાહેબ, સૌરાષ્ટ્રના વાણિયાઓ. અને એ શિવાજીને એમ કહે છે હવે શિવો તમારો બાપ જન્મો છે, તમારી ત્રેવડ નથી કે મારા હિન્દુના ધર્મની સામે તમે લાંબી આંગળી કરી શકો. એના માટે મને યાદ આવે બે કડી કે જીયા ભુમાવું કે